નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલના વિશેષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દુનિયામાં સૌથી લાંબો નૃત્ય પર્વ એટલે નવરાત્રી. ગુજરાતીઓની ઓળખાણ સમાન બની ગયેલા નવરાત્રી પર્વ વિશ્વભરમાં ગુજરાતીઓ ધામધૂમપૂર્વક ઉજવીને મા નવદુર્ગાને આરાધે છે. રાજ્યભરમાં દર વર્ષે નવરાત્રીના પર્વ પહેલાં પોતાની જાતને સારી રીતે ચુસ્ત કરવા તથા અવનવા સ્ટેપ શીખવા માટે ખેલૈયાઓ દાંડિયા રાસના ક્લાસીસોમાં જોડાતા હોય છે. તો આજે આપણે રાજકોટના વિવિધ દાંડિયા રાસ ક્લાસીસોમાં ચાલતી ખેલૈયાઓની તૈયારીઓ વિશેની માહિતી મેળવીએ. નવરાત્રી આવતાની સાથે જ લોકોના પગ અને મન ઝૂમવા લાગે છે. નાના બાળકોથી લઈને મોટા બધા જ લોકોના પસંદગીનો તહેવાર છે. નવરાત્રીના ગરબા માટે તેની તૈયારીઓ અને પ્રેક્ટિસ ઘણા સમય પહેલાં જ શરૂ થઈ જાય છે. ત્યારે ફાસ્ટ એન્ડ ફોરવર્ડ ડાન્સ ક્લાસીસમાં ખેલૈયાઓ માટે 3 મહિના પહેલાંથી જ ગરબાની પૂરજોશમાં તૈયારીઓ શરૂ કરવામાં આવે છે. સાથે ફાસ્ટ ફોરવર્ડ ડાન્સ ક્લાસીસમાં ખેલૈયાઓને નવી નવી સ્ટાઇલ્સના સ્ટેપ્સ અને એક્સપ્રેશન પણ શીખવામાં આવે છે. ખેલૈયાઓ ફક્ત ગરબા શીખવા માટે નહીં, પણ ગરબા રમવા આવતા હજારો ખેલૈયાઓમાં બધાથી થોડુંક અલગ દેખાવાનો પ્રયાસ કરે છે. અને ફાસ્ટ ફોરવર્ડ ડાન્સ ક્લાસીસ એ જ રીતે હરેક ખેલૈયાઓ પર ધ્યાન રાખી અલગ અલગ રીતે તેને પ્રોત્સાહન આપીને તૈયારીઓ કરાવે છે. અને ફાસ્ટ ફોરવર્ડ ડાન્સ ક્લાસીસમાં આવતા નાના ભૂલકાઓ પર ગરબાને લઈ તમામ માહિતી અને તેમની લચક પર પૂરતું ધ્યાન આપી ડિસ્કો દાંડિયા શીખવાડવામાં આવે છે. ગરબાને લઈને જેટલી ઉત્સુકતા યુવાનોમાં જોવા મળે છે, તેટલી જ ઉત્સુકતા નાના ભૂલકાઓમાં જોવા મળે છે. રંગીલો, ટીટોળો, ફેન્સી પંચો, ગોપાલ, 6 સ્ટેપ, 4 સ્ટેપ, 9 સ્ટેપ. ઘણા એક્સાઇટેડ છીએ, કારણ કે અમે બધા ફ્રેન્ડ્સ મળીને સાથે રમી અને અમારે ત્યાં જમવાનું હોય તો બધા માના નવલા નુરતામાં પૌરાણિક ગરબાઓની સાથે સાથે ડિસ્કો દાંડિયાનો ક્રેઝ વધતો જાય છે. ત્યારે ચોકમાં થતી ગરબીથી લઈને અલગ અલગ પાર્ટી પ્લોટમાં રાસોત્સવમાં સૌ કોઈ પોતાની સ્ટાઇલ સાથે મોજ મજામાં ઝૂમતા હોય છે. ત્યારે ઇન્ફિબિટ્સ ડાન્સ એકેડેમીમાં નવરાત્રીના તહેવારને લઈને 3 મહિના પૂર્વે જ ગરબાની અવનવી સ્ટાઇલ્સ અને સ્ટેપ્સ શીખવવામાં આવે છે. મેં જંકશન પ્લોટમાં ઇન્ફિબિટ્સ ડાન્સ એકેડમી કરીને ડાન્સ ક્લાસ ચલાવી છે અને આમાં આપણે ડાન્સની સાથે દાંડિયા બંને શીખવી છે. કેટલા વખતથી આપ દાંડિયા શીખવાડો છો? દાંડિયા શીખવાડવાનું તો ઘણા ટાઈમથી છે, પણ આમ મારા રિસન્ટલી પોતાના દાંડિયાના ક્લાસ આ સિઝનથી છે, એટલે લાસ્ટ 3 મંથ્સથી છે. કોણ કોણ તમારે ત્યાં ડાન્સ ગરબા શીખવા માટે સ્પેશિયલી આવે છે? આપણે ગરબા શીખવા માટે જોઈએ તો નાના છોકરાઓથી લઈને મોટા સુધી, કે ગર્લ્સ છે, બોયઝ છે, લેડીઝ છે, જેન્ટ્સ છે, દરેક લોકો શીખવા આવે છે. દર વર્ષે ગરબામાં નવા નવા સ્ટેપ આવતા હોય છે, ત્યારે આ વખતે કયા નવા સ્ટેપ્સ આવ્યા છે? જનરલી આ વખતે જોઈએ તો બહુ નવા સ્ટેપ નથી, પણ 10 દાંડિયા છે, તો એ આ વખતે એક આમ નવામાં છે, એવી રીતે ગણી શકાય આ વર્ષે. અને આપનો અનુભવ કેવો રહ્યો ગરબાને લઈને? હું લાસ્ટ 5 વર્ષથી રમું છું અને દર વર્ષે રઘુવંશીમાં રમવા જાઉં છું, અને જ્યારથી જેટલા વર્ષ રમ્યો છું દર વર્ષે પ્રિન્સ બનું છું, એટલે એમાં મને સારો એવો અનુભવ છે દાંડિયામાં. આપને ત્યાં જે ક્લાસ માટે જે નાના બાળકો આવતા હોય છે, મોટા લોકો આવતા હોય છે, તેમનો ટાઈમિંગ શું હોય છે? ટાઈમિંગ જનરલી આપણે બધાનો એક એક બેચના 1 અવરની એક બેચ રાખી દીધી, એવી રીતે, અને આપણે ખાલી એક સન્ડે હોલિડે રાખી દીધી, બાકી ચાલુ હોય છે. અને આપણે જ્યારે વાત કરવામાં આવે તો કે નાના બાળકો હોય છે તો એમને શીખવામાં કેટલો ટાઈમ લાગતો હોય છે અને મોટાને ગરબા શીખવામાં કેટલો ટાઈમ લાગતો હોય છે? એમાં એવું નથી કે એના ઉપર હોય કે એને આની પહેલાં કોઈ વખત રમેલા છે કે નહીં, કારણ કે કોઈ સાવ પહેલેથી કરતા હોય તો એ લોકોને થોડોક વધારે ટાઈમ લાગે ને બાકી એને ઓછો લાગે છે, પણ તો એ પ્રોબ્લેમ નથી પડતો, અમે શીખવાડી દઈએ છીએ એ લોકોને ગમે. ઇન્ફિબિટ્સ ડાન્સ એકેડેમીએ ડાન્સમાં તો પોતાનું નામ કર્યું જ છે, પરંતુ ગરબાને લઈને પણ પોતાની અલગ ઓળખાણ ઊભી કરી છે. ત્યાં આવતા તમામ ખેલૈયાઓ અલગ જ ગરબા સ્ટેપ્સ અને હાવભાવને લઈને તૈયારીઓ કરે છે. પોતાના અવનવા કોસ્ચ્યુમ સાથે ઇન્ફિબિટ્સના ખેલૈયાઓ ગરબામાં પણ પોતાને ચમકાવવા ઉત્સુક રહે છે.
એકચ્યુઅલી અમારે ત્યાં નાના બાળકોથી લઈને બધા આવે છે, બટ એવું નથી કે કોઈને ઓછો ટાઈમ લાગે છે કે વધારે ટાઈમ લાગે છે. કોઈ વધારે વાર રમતું હોય તો એને વધારે કેચઅપ થઈ જાય છે જલ્દીથી. શું ટાઈમિંગ હોય છે એમનું શીખવાનું? લેડીઝ અને છોકરાઓનું 5 to 6, 6 to 7નો હોય છે, 1-1 hourના સેશન્સ હોય છે. અને બોયઝ પણ આવે છે, કપલ પણ આવે છે, એનું 8 to 9, 9 to 10. આપ ગરબાને ક્યાંથી શીખ્યા હતા? હું એકચ્યુઅલી એક એકેડેમીમાંથી શીખી હતી. હું લાસ્ટ 6 યર્સથી રમું છું અને હું સહિયરમાં રમતી અને હું ઘણીવાર પ્રિન્સેસ પણ બનેલી છું એકચ્યુઅલી 5 યર્સથી. અને હું પહેલાં ત્યાં શીખી હતી, અત્યારે હવે અહીંયા શીખડાવું છું. નવરાત્રિને લઈને, દાંડિયાને લઈને આપનું લોકોને શું કહેવું છે? એકચ્યુઅલી નવરાત્રિ મારી માટે બહુ સ્પેશિયલ છે બીકોઝ મને બહુ દાંડિયા ગમે. અને યુઝ્યુઅલી રેન્ક માટે કે પ્રિન્સેસ બનવા માટે બધા રમતા હોય છે ગિફ્ટ્સ માટે, બટ એવું કંઈને એન્જોય કરવાનું ફ્રીલી અને મને તો બહુ ગમે, એટલે હું તો એની માટે જોતી જ નથી કાંઈ. હિપહોપ, કન્ટેમ્પરરી, સાલ્સા જેવા વેસ્ટર્ન સ્ટાઇલિસ્ટ ડાન્સરોના અદ્ભુત ટેલેન્ટ તો જોવા જ મળે છે, પરંતુ જ્યારે મોજ અને મજાની વાત આવે છે એમાં પણ ગુજરાતમાં અને ગરબાની વાત આવે ત્યારે મન થનગનાટ કરે છે. જેમ વેસ્ટર્ન ડાન્સમાં પ્રેક્ટિસની જરૂર હોય છે, તેમ ગરબામાં પણ સખત પરિશ્રમની જરૂર પડતી હોય છે. ત્યારે કેડી ડાન્સ એકેડેમીમાં અલગ અલગ ગરબાઓના સ્ટેપ્સ નાના ભૂલકાઓથી માંડીને યંગસ્ટરોને પ્રૌઢને શીખવાડવામાં આવે છે. નવરાત્રિના તહેવારમાં ભક્તિઓ સાથે રૂમમાં ઝૂમવાનો સમય હોવાથી જ તેની તૈયારીઓ સમય પહેલાં જ થવા લાગે છે. કેડી ડાન્સ એકેડેમીમાં આવતા ખેલૈયાઓમાં યંગસ્ટરથી લઈ ભૂલકાઓનો પણ સમાવેશ થાય છે. કેડી ડાન્સ એકેડેમીમાં ગરબા શીખવા જેટલી ઉત્સુકતા યુવાનોમાં જોવા મળે છે, તેટલી જ ઉત્સુકતા નાના ભૂલકાઓમાં પણ જોવા મળે છે. આ ભૂલકાઓનો ખાસ પોતાના સુંદર ચહેરાઓ સાથે હાવભાવ અને ગરબાના સ્ટેપ્સ શીખવાડવામાં આવે છે. સાથે અહીંયા શીખવા આવતા ખેલૈયાઓ પોતાની અલગ જ ઓળખ ઉદ્ભવે તેવા હેતુથી ડાન્સ એકેડેમીમાં આવે છે. મારું નામ છે રાજા દર્શન, ક્લાસીસનું નામ છે કેડી ડાન્સ એકેડેમી. આપ કેટલા વખતથી ગરબા અને ડાન્સ શીખવાડો છો? હું લાસ્ટ 5 યર્સથી ડાન્સ અને દાંડિયા શીખવાડું છું. અને આપણે ત્યાં કેટલા નાના બાળકોથી લઈને મોટા કેટલા લોકો આવે છે? આપણી મિનિમમ એજ છે 5 યર્સ અને પછી મોટા ગમે તેટલા આવી શકે, 50 યર્સ, 60 યર્સ ગમે પણ શીખી શકે. અત્યારે ગરબામાં ઘણા બધા સ્ટેપ્સ આવતા હોય છે દર વર્ષની જેમ, તો આ વર્ષે નવું શું આવ્યું છે? હા, આ વખતે આવ્યું છે આપણે સાલ્સા સ્ટેપ અને ફ્રી સ્ટાઈલ, લેટેસ્ટ ફ્રી સ્ટાઈલ. ફ્રી સ્ટાઈલ દર વખતે આપણે રમી જ છીએ પણ આ વખતે આવ્યું છે લેટેસ્ટ ફ્રી સ્ટાઈલ અને સાલ્સા સ્ટેપ. તમારે જે સ્ટુડન્ટ્સ આવે છે તો એમનો ટાઈમિંગ શું હોય છે શીખવા માટેનો? ઓકે, 4 o'clockથી આપણી બેચ સ્ટાર્ટ થઈ જાય છે, 4 to 11 કન્ટિન્યુ. એક એક કલાકની બેચ હોય છે આપણે, 4 to 5, 5 to 6, 6 to 7, 7 to 8 એવી રીતે એક એક કલાકની બેચ હોય છે. નાના બાળકોની જ્યારે આપણે વાત કરીએ તો એમને શીખવામાં વધારે સમય લાગતો હોય છે અને મોટા હોય છે તેમને, તો એને લઈને શું કહેવું છે? ઓકે, કિડ્સ છે એ આપણે 3-4 મહિના જેવું થાય લચક આવતા, આવડી જાય 2 મહિનામાં, પણ લચક આવતા 4 મહિના જેવું થાય. પણ ગર્લ્સ કે બોયઝ મોટા હોય તો 2-3 મહિનામાં રેડી થઈ જાય. આપણે જેને સાવ પગ ઉપાડતા પણ ન આવડતું એને આપણે 3 મહિનામાં રેડી કરી દઈએ છીએ અને એની ગેરંટી આપીએ છીએ 110% કે શીખી જ જશે. આપ જે ડાન્સને ગરબા શીખવાડો છો તો આપે ક્યાંથી ટ્રેનિંગ લીધી હતી અને આપ ઘણા બધા જ્યારે નવરાત્રિ થતી હોય છે એમાં જતા હોય છે, તો એનું શું કહેવું છે? દાંડિયા તો હું કોઈ પાસે નથી શીખ્યો, બધું હું જોઈ જોઈને જ શીખું છું. અરાઉન્ડ 6 to 7 યર્સનો હતો ત્યારથી મેં દાંડિયા ચાલુ કર્યા છે અને 5 યર્સનો હતો ત્યારથી મેં ડાન્સ સ્ટાર્ટ કર્યા છે. ડાન્સ હું મનીષ સર પાસેથી શીખું છું, મનીષ જાની કરીને છે, એ લાસ્ટ 20 to 25 યર્સથી ડાન્સ ક્લાસ હલાવતા, હું એની પાસેથી જ શીખું છું બધું. ગરબાને લઈને આપનું શું કહેવું છે કે દાંડિયા ક્લાસીસ છે તો એના માટે લોકોને શું સંદેશો આપવા માંગશો? ઓકે, અત્યારે બધાએ દાંડિયા શીખવા શું કામ આવે છે કે બધાને કોમ્પિટિશનમાં બસ પ્રિન્સ ને પ્રિન્સેસ બનવું હોય છે, કોઈ બધા એક ઇન્ટેન્શનથી જ આવે છે જસ્ટ ટુ બીકમ અ પ્રિન્સ એન્ડ પ્રિન્સેસ. પણ હું બધાને એ કહેવા માગું છું, એ ઈરાદાથી ન રમો, તમે દિલથી રમશો ને એટલે ઓટોમેટિક તમે પ્રિન્સ અને પ્રિન્સેસ બની જ જશો. નવરાત્રિમાં ફક્ત ગરબા રમવામાં જ નથી આવતા, ગરબા રમવાની સાથે માતાની આરાધના પણ કરવામાં આવે છે, માટે જ ખેલૈયાઓ ગરબા કે ડિસ્કો દાંડિયા રમવાથી થાકતા નથી. ત્યારે જય બાલાજી ગ્રુપ દાંડિયા ક્લાસીસ છેલ્લા 8 વર્ષથી 5 વર્ષની ઉંમરના ભૂલકાઓથી લઈને પ્રોડવય સુધીના લોકોને ગરબા શીખડાવે છે.
જય બાલાજી ગ્રુપ ડાંડિયા ક્લાસીસ ખેલૈયા ઉપર ખાસ ગરબાને લઈને તેના હાવભાવ સાથે સ્ટેપ પર પણ એટલું જ ધ્યાન આપે છે. જય બાલાજી ડાંડિયા ક્લાસીસમાં નવરાત્રી લઈને 5-6 મહિના પહેલાં જ તૈયારીઓ શરૂ કરવામાં આવે છે, જેથી લઈને નવરાત્રી આવતા ખેલૈયાઓ પૂરજોશમાં આવી જાય છે. જય બાલાજી ગ્રુપ ઓફ ડાંડિયા ઘણા વર્ષોથી ગરબાને લઈને પોતાનો ડંકો વગાડી રહ્યું છે, એટલે જ નવરાત્રીની તૈયારીઓ સમય પહેલાં જ શરૂ કરવા છતાં ત્યાં શીખવા આવતા ઘણા ખેલૈયાઓનો ઘસારો જોવા મળે છે. આ તમામ ખેલૈયાઓને પોતાની સાથે જ ગ્રુપ કોમ્પિટિશન કરાવીને ખેલૈયાઓને નવરાત્રી પહેલાં જ પરિપક્વ કરવામાં આવે છે, જેથી લઈ ખેલૈયાઓ ડિસ્કો દાંડિયાને ગરબામાં પણ ધૂમ મચાવે છે. મારું નામ અંકિત ચાવડા છે અને આપણા દાંડિયા ક્લાસીસનું નામ છે જય બાલાજી ગ્રુપ દાંડિયા રસ ક્લાસીસ. કેટલા વખતથી આપ ક્લાસીસ ચલાવો છો? હું છેલ્લા 2010 થી એકની જગ્યાએ નાગર બોર્ડિંગમાં ચલાવું છું, 2010 થી 2018 સુધી અત્યારે. કોને, કયા કયા વર્ગના લોકોને તમે ડાન્સ શીખવાડો, ગરબા શીખવાડો છો? નાના બાળકોથી લઈને મોટા સૌ કોઈ? ઓકે, નાના બાળકોથી 5 વર્ષથી માંડીને 70-80 વર્ષ સુધીના આપણે આવે છે શીખવા. નાના બાળકોને છે તો એને કેટલો ટાઈમ લાગે છે ગરબા શીખતા? ઓકે, નાના બાળકોને બહુ ટાઈમ વધારે લાગે છે, કારણ કે અમુક બાળક વધારે કેચઅપ કરતું હોય, અમુક બાળક ઓછું કેચઅપ કરતું હોય. આપણે વાત કરીએ તો દર વર્ષે ગરબાના સ્ટેપ્સ આવતા હોય છે, તો આ વર્ષે નવા કયા સ્ટેપ્સ આવ્યા છે? આ વખતે નવા સ્ટેપ આપણે જે દાદીમાં મારું જે ગીત છે એની ઉપર હું લેવો છે, કનૈયા એક મુરલીવાળા એની ઉપર ગીત લેવો છો, એક વેસ્ટર્ન ટીટોળો પણ લેવો છો આ વખતે. આપણે વાત કરીએ તો તમે જે આટલા એક્સપિરિયન્સ છો, તમે કઈ કઈ જગ્યાએ રમવા જાઓ છો અને પ્રિન્સ બનેલા છો? ઓકે, હું 2012 થી નકીલા પાયોનિયર રમું છું અને હું લાસ્ટ 4 વર્ષથી પાયોનિયર કિંગ છું. આપના ક્લાસીસની ખાસિયત શું છે? ઓકે, અમારા ક્લાસીસની ખાસિયત એ છે કે અમે જેને કોમ્પિટિશન ગેમ જ રમાડીએ છીએ, વેસ્ટર્ન કોઈ વસ્તુ નથી રમાડતા. જે આપણે રાજકોટની અંદર જે આપણા સૌરાષ્ટ્રની અંદર જે કલ્ચર ચાલે છે એ જ અમે શીખવાડીએ છીએ. આપના જે ક્લાસીસમાં જે લોકો આવે છે, જે ગર્લ્સ આવે છે, બોયઝ આવે છે, તો એ લોકો ક્યાં રમવા જાય છે અને એ લોકો ક્યારે પ્રિન્સ પ્રિન્સેસ બન્યા છે? ઓકે, આપણા ક્લાસીસમાંથી પહેલાં તો એવું છે, સ્વતંત્ર છે કે બંધાણી નથી કે કોઈ પણને અમારી સાથે જવું, જેને જ્યાં જવું હોય ત્યાં. રઘુવંશી ક્વીન કિડ્સમાં છેલ્લા 3 વર્ષથી આપણી છે, 1-3, પછી પાયોનિયર કિંગ આપણે છે એ કિડ્સમાં 3-3 વર્ષથી આપણા છે, સિનિયર ગર્લ્સ બોયઝ બે. આપના ક્લાસે બીજા ક્લાસીસ કરતાં કઈ રીતે અલગ પડે છે? આપણા ક્લાસીસ કે આપણે છે ને જે શીખવાડીએ છીએ એ કોમ્પિટિશન જ વર્કને આપણે શીખવાડીએ છીએ, વેસ્ટર્ન કોઈ વસ્તુ આપણે શીખવાડતા નથી. આપણે ટાઈમિંગ શું હોય છે ક્લાસીસનો? 4 વાગ્યાથી રાતે 9 વાગ્યા સુધી કોઈ પણ ટાઈમ આપણે બહેનો માટેનો છે અને 9-11 ભાઈઓ માટેનો આપણે ટાઈમ છે. હમણાં જ હવે નવરાત્રી નજીક આવી રહી છે તો તમે લોકોને શું સંદેશ આપવા માંગશો? નવરાત્રી આવી રહી છે એટલે કે જે અમારા જે બધા જે કોમ્પિટિશન જે રમવાવાળા છે અમે એને અત્યારથી તૈયારી કરવામાં આવે છે, છેલ્લા 3 મહિનાથી અમે ફૂલ જોરશોરથી અમે તૈયારી કરી છીએ અત્યારે. નોરતાની નવરાતમાં આદ્ય શક્તિની જુદી જુદી રીતે પૂજા અર્ચના કરવામાં આવે છે, લાણીથી માંડીને ઇનામો જીતવાની વણઝાર માટે ખેલૈયાઓ આતુર રહે છે. પોતાની ગરબા રમવાની સ્ટાઇલ, કોસ્ચ્યુમ અને એક્સપ્રેશનથી જજને ઇમ્પ્રેસ કરવા તનતોડ મહેનત કરે છે, ત્યારે બ્લેક ધ ડાન્સ ડોરમાં જુદી જુદી ગરબાની સ્ટાઇલ સાથે ફેસ એક્સપ્રેશન પણ શીખવાડવામાં આવે છે. મારું નામ લોચન પારેખ છે, મારા ક્લાસનું નામ છે બ્લેક ધ ડાન્સ ડોર. આપ કેટલા વર્ષથી ગરબા શીખવાડો છો? હું 3-1 વર્ષથી ગરબા શીખવાડું છું. નોર્મલી નવરાત્રી નજીક આવતી હોય છે ત્યારે પહેલાં 2 મહિના શીખવાડું છું. તમારા ક્લાસીસમાં નાના બાળકોથી લઈને મોટા કેટલા લોકો આવે છે અંદાજે? કિડ્સથી લઈને મોટા બધા આવે જ છે અને લાસ્ટ ટાઈમ આઈ થિંક 30ની આસપાસ થઈ ગઈ હતી, સ્પેસ વાઇઝ એટલી ક્વોન્ટિટી હોય છે. તમારા ક્લાસીસની ખાસિયત શું છે? મેઇન થિંગ કે હું પહેલાં તો બેઝિક વસ્તુ શીખવાડું છું અને થોડું વેસ્ટર્ન શીખવાડું છું. હવે એ ખાલી 2 જ વસ્તુ એટલા માટે કે લોકો ક્યાંય પણ રમવા જાય તો આ 2 વસ્તુ તો નોર્મલી બધા રમતા હોય છે. વાત કરીએ તો નાના બાળકોને શીખવામાં વધારે વાર લાગતી હોય છે, તો તમે કેટલા વખત સુધીમાં બાળકોને શીખવાડી આપો છો? મેક્સિમમ હું બધાને સેમ ટાઈમ જ આપું છું કે નવરાત્રી આવશે ને ત્યાં સુધી બધા ડન થઈ જ જશે, અને કિડ્સને તો વધારે ઉત્સાહ હોય છે તો એ લોકો રેડી થઈ જ જાય છે. નવરાત્રીના દર વર્ષે નવા નવા સ્ટેપ્સ આવતા હોય છે, તો આ વખતે નવા કયા સ્ટેપ્સ આવ્યા છે?
આ લાસ્ટ ટાઈમ સાલસા જે હતું એનો સેકન્ડ પાર્ટ આવ્યો છે, બાકી તો હું મારી રીતે કોરિયોગ્રાફ પણ કરું છું. આપણે નવરાત્રી આવતી હોય છે, બધા રમવા જતા હોય છે, તમે કઈ જગ્યાએ રમવા જાઓ છો ને? પ્રિન્સેસ બનેલા છો કે? એટલે હું સ્ટાર્ટિંગમાં લિયો લાઇન્સમાં જતી, ત્યાં પ્રિન્સેસ થયેલી છું, સેકન્ડ પ્રિન્સેસ થઈ હતી. પછી નોર્મલી તો ન્યૂ સેયરમાં, TGBમાં અને આપણે પેલું નીલ સિટી ક્લબમાં. તમારા ક્લાસમાં જે સ્ટુડન્ટ્સ આવે છે તો એ લોકો ક્યાં રમવા જવાનું પસંદ કરતા હોય છે, અને ખાસ કરીને એમાંથી કોઈ પ્રિન્સ પ્રિન્સેસ બનેલ છે? એમાં એવું છે કે બધા પોતાના ગ્રુપ હોય છે ત્યાં જતા હોય છે મોસ્ટલી, અને એક બે જે સ્ટુડન્ટ્સ છે જે આજે હાજર નથી એ લોકો બનેલા છે, એવું છે. નવરાત્રી લઈને આવતું હોય છે તો અત્યારે મોસ્ટલી બધા કોમ્પિટિશન માટે રમતા હોય છે, તો એના લઈને તમારું શું કહેવું છે? હું તો એમ જ કહીશ કે નવરાત્રી તો એક પ્રકારની એન્જોયમેન્ટ માટે મોસ્ટલી લોકો રમતા હોય છે, કારણ કે પૂર્ણા ભાગના લોકો એવાય હોય છે કે જે લોકોને એવું નથી હોતું કે અમારે વિનર થવું જ છે, એ લોકો એમની એન્જોયમેન્ટ માટે જ રમતા હોય છે. તો હું તો એમ જ કહીશ કે એન્જોયમેન્ટ માટે જ રમો. તમારા ગરબા ક્લાસીસનો ટાઈમિંગ શું હોય છે? ટાઈમિંગ એવું હોય છે કે મોસ્ટલી કિડ્સ કરતાં મોટા વધારે હોય છે, કિડ્સ માટે ઇવનિંગનું રાખેલું હોય છે, બાકી મોટા બધા ફ્રી થાય જોબ વગેરે પછી, એટલે 8 થી 11ની વચ્ચે હોય છે. તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો છે ગરબા શીખવાડવા માટેનો? બહુ જ સારો રહ્યો છે, હું ખુદ એટલું એન્જોય કરું છું, એનર્જી ડબલ થઈ જાય છે આ 2 મહિનામાં, જે નવરાત્રી માટે પણ પ્રેક્ટિસ થઈ જાય છે એટલે ડબલ રહે છે એનર્જી. નવરાત્રી હમણાં થોડા જ વખતમાં આવવાની છે તો એને લઈને તમે શું કહેશો? એટલે લાસ્ટ ટાઈમ તો હું ખુદ નહોતી જઈ શકી રમવા, એટલે આ વખતે તો ડબલ એક્સાઇટમેન્ટ છે કે ના, આ વખતે જેટલા સ્ટુડન્ટ્સ બી હશે તો બધાનો પ્લાનિંગ એવો છે કે અમે લોકો એક જ જગ્યાએ જઈને સાથે બધા જે નવું કરશું એ બધું સાથે રમશું એવું. હાલના સમયને જોતા નવરાત્રીઓમાં લોકોને બીજાથી અલગ દેખાવાનું પસંદ કરતા હોય છે, પછી તે કોસ્ચ્યુમમાં હોય, હેરસ્ટાઈલમાં હોય, ટેટુ હોય કે કંઈક અલગ નવી વસ્તુ હોય, તેનાથી પોતાની ઓળખ ઊભી કરતા હોય છે. ખેલૈયાઓ માટે સૌથી મહત્વની અને અગત્યની વાત હોય તો એ પોતાના ગરબાના સ્ટેપ હોય છે. ત્યારે JND ડાન્સ એન્ડ મ્યુઝિક કંપની દ્વારા ખેલૈયાઓ માટે અલગ અલગ સ્ટેપ્સ અને સ્ટાઇલ શીખવાડવામાં આવે છે. JND ડાન્સ એન્ડ મ્યુઝિક કંપની. આપ કેટલા વખતથી ગરબા શીખવાડો છો? મારી રેગ્યુલર તો 7-8 વર્ષથી ગરબાની ટ્રેનિંગ આપે છે અહીંથી, પ્રોફેશનલ ટ્રેનિંગ. અત્યારે આપણે ગરબાની વાત કરીએ તો નવરાત્રી નજીક આવે છે, તો નાના બાળકોથી લઈને મોટા તમારા ક્લાસમાં આવે છે અને કેટલા લોકો આવે છે અંદાજ? અમે 3 વર્ષથી સ્ટાર્ટ કરી છીએ, મતલબ કિડ્સમાં, એનાથી માંડીને જેટલા મોટા હોય, જેટલા હોય છે એજના હોય છે, 40-50 વર્ષના બી ઘણા શીખવા આવે છે ગરબા માટે. એમનો ટાઈમિંગ શું હોય છે બધા નાના કિડ્સનો? છે એવું છે કે બધાનો એક ફિક્સ ટાઈમિંગ નથી હોતો, કેમ કે અમુક કિડ્સ હોય છે જેને સ્કૂલ હોય છે એટલે એ લોકો 7-8 વાગે આવતા હોય, અમુક લોકો જોબ પરથી ના આવતા હોય એનો 9-10 હોય છે, એટલે મેક્સિમમ અમે 12 વાગ્યા સુધી કન્ટિન્યુ કરાવી છે અહીંયા. તમે ડાન્સ શીખવાડો છો, ગરબા શીખવાડો છો, તો તમે ક્યાંથી શીખ્યા હતા? આજ છે અમારી એકેડમી, મિસ્ટર JDP માનિયા જે અમારા ગુરુ છે એની પાસે જ શીખી છે, એટલે હું એમનો અસિસ્ટન્ટ છું. હું છું અને એક હજી કરણ શુક્લા કરીને છે, બાકી અમારી ટીમ મેમ્બર્સ છે બધા. આપ ગરબા શીખવાડો છો તો તમે નવરાત્રીમાં ગરબા રમવા જતા જશો તો ક્યારે પ્રિન્સ બન્યા છો? ના, એટલે એટલું બધું છે નહીં, અમે શીખવાડાવી છીએ પણ હજી સુધી રમવા જાય પણ ક્યારેક વન ડેમાં ને એવી રીતે ઘણી વખત પ્રિન્સ બી બનેલા છે. હા, આ વખતે તમે નવરાત્રીમાં ક્યાં રમવા જવાના છો? આ વખતે તો પ્લાન છે સુરભી. તમારા ડાન્સ ક્લાસીસની ખાસિયત શું છે? અમારી ખાસિયત, તમે ડાન્સ ક્લાસીસનું નામ જોઈ લ્યો એમાં તમને ખબર પડી જશે, એટલે ખાસિયત JND છે એટલે તો ખાસ હોય જ. કેટલા વખતથી આપ ગરબા શીખો છો? 3-4 મહિનાથી. અત્યાર સુધીમાં જે ગરબા શીખ્યા છો કયા કયા ડાન્સ સ્ટેપ શીખ્યા છો? ગરબા સ્ટેપ શીખ્યા છો 4 સ્ટેપ 6 સ્ટેપ 30 22 ટીટોળો બધું જ શીખ્યા છીએ. દિવસમાં તમે કેટલી કલાક ગરબા પાછળ કાઢો છો? 1 કે 2 કલાક વધીને. હવે તમે, આપણે નવરાત્રી આવતી હોય લગભગ બધાને પસંદ હોય છે, તો તમે કઈ કઈ જગ્યાએ નવરાત્રીમાં રમવા જાઓ છો અને પ્રિન્સેસ બન્યા છો આપ? પ્રિન્સેસ બની છું, પાયોનિયર અને સુરભીમાં જાતી. અને આ વખતે આપ ક્યાં જવાના છો? આ વખતે પાયોનિયરનું જ છે. અને આ ડાન્સ ક્લાસીસની ખાસિયત શું છે? અહીંયા બધું જ ફ્રેન્ડલી છે અને બધી જ સ્ટાઇલ શીખવા મળે, જે જોતું એ બધું જ શીખી છે. અને આપણે વાત કરીએ તો ગરબા છે એ બધા લગભગ ગર્લ્સને ગમતા જ હોય છે, તો એને લઈને તમારે લોકોને શું કહેવું છે નવરાત્રીને લઈને ખાસ કરીને? એવું ન રાખું કે આવડતું નથી, પણ ગરબા છે એ એન્જોય કરવાની વસ્તુ છે, એન્જોયથી ડાન્સ કરવાનું જ. તો દર્શક મિત્રો, આપણે જોયું કે નવરાત્રી પર્વ નવે નવ નોરતા પર ગરબે ઘૂમીને માતાજીની આરાધના કરવા રાજકોટના ખેલાડીઓ જોરદાર મહેનત સાથે તેની પૂરેપૂરી તૈયારીઓ કરી રહ્યા છે.
આવા જ નવા વિષય મુદ્દા સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારી દોસ્ત ખુશીને રજા આપો અને જોતા રહો અબ તક. નમસ્કાર.